હાય ફ્રેન્ડ્સ, જય જિનેન્દ્ર. કેમ છો બધા? હું પિંકી શાહ. હું આજે બનાવવા જઈ રહી છું રોસ્ટેડ પૂરી. આ રોસ્ટેડ પૂરીને આપણે 15થી 20 દિવસ સાચવી શકીએ છીએ. આ રોસ્ટેડ પૂરી ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. રોસ્ટેડ પૂરી બનાવવા માટે મેં 300થી 350 ગ્રામ ઘઉંનો લોટ લીધો છે. તેની અંદર મેં અડધી ચમચી અજમો હાથેથી મસળીને નાખેલો છે. અડધી ચમચી હિંગ નાખેલી છે. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર અને 1.5 નાની ચમચી મેં લાલ મરચું નાખેલું છે. મરચું નાખ્યા બાદ મેં લોટની અંદર મોણમાં સિંગતેલ નાખ્યું છે અને સિંગતેલ એટલું નાખવાનું કે લોટ મસળીને આપણે તેનું મુઠ્ઠું પડતું મોણ થવું જોઈએ. મેં 5 પડી સિંગતેલ નાખ્યું હતું, પણ મારું મોણ ખૂટ્યું હતું તો મેં ઉપરથી બીજું સિંગતેલ થોડું 2 ચમચી જેવું બીજું સિંગતેલ નાખ્યું હતું. લોટને બરાબર મસળીને મેં તમને બતાવ્યું જુઓ કે આટલું મુઠ્ઠી પડતું મોણ જોઈએ છીએ. અંદર બરાબર મોણ દેવાઈ જાય ત્યારબાદ એમાં થોડું પાણી નાખીને એકદમ કડક લોટ બાંધી લેવો. લોટ બંધાઈ ગયા બાદ તેને બરાબર મસળીને 10થી 15 મિનિટ ઢાંકી રાખવો, જેથી લોટ સરસ પલળી જાય. ત્યારબાદ તેના નાના નાના લુવા કરી લેવા. લુવા થઈ ગયા બાદ તેની આપણે નાની નાની થોડી જાડી રહે તેવી પૂરી વણી લઈશું. અને પૂરી વણ્યા બાદ બેકિંગ ટ્રેની ઉપર બટર પેપર મૂકી, બટર પેપરને ઓઇલથી ગ્રીસ કરી અને તેની ઉપર મેં પૂરી મૂકી. પૂરી મૂક્યા બાદ પાછી પૂરી ઉપર ગ્રીસ કર્યું અને 160 ડિગ્રી સેલ્સિયસ પ્રી હીટ કરેલા ઓવનમાં મેં પૂરી મૂકી. પૂરી મૂક્યા બાદ મેં 10થી 12 મિનિટ પૂરીને શેકાવા દીધી. પૂરી શેકાઈ ગયા બાદ મેં તેને પાછી પલટીને 1થી 1.5 મિનિટ માટે પાછી શેકાવા દીધી, જેથી એનો કલર ખૂબ જ સરસ આવી ગયો. પૂરી તૈયાર થઈ ગઈ અને તમે જોઈ શકો છો પૂરીનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. અને મારા મિસ્ટર તમને બતાવી રહ્યા છે કે પૂરી કેટલી સોફ્ટ અને સરસ થઈ છે. તો તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો. બાય.